बार प्रतिपाल सिंह जय गणेश आप जोई रह्या छो भविष्य दर्शन कार्यक्रम हूँ छू निश्चित राज्यगुरु एक एवो कार्यक्रम जे रोजे रोज न मात्र आपनो राशिफल विषय आजना दिवस की माहिती मळे छे परंतु आपने मूंझवता प्रश्नों आजे शू करवाथी फायदो मळे छे ने शू न करवू जोईए ए तमाम विषय पर आपना सुधी मार्गदर्शन अहींया हाजर ज्योतिष आचार्य आपना सुधी आपे छे तो आज मार्गदर्शन आपवा माटे आपणी साथे स्टूडियो थी ज्योतिष आचार्य मुकुंदभाई बंडिया जोड़ाया छे मुकुंदभाई स्वागत छे जय गणेश जय गणेश सुप्रभात मुकुंदभाई पंचांग थी शुरुआत करी यस्य स्मरण मात्रेण जन्म संसार बंधनात विमुच्यते नमस्तस्मै विष्णवे प्रभ विष्णवे वाला सर्व दर्शक मित्रों ने सुप्रभातम साथे साथे जय गणेश दर्शक मित्रों दरेक माता पिता पोताना बाळक ने एवं कहता होय के भाई हूँ छू अने मारा पछी आ बधु बेटा तारू ज छे तारा सिवाय कोईनू नथी आवी ज रीते एक खेडूत मित्र हता अने खेडूत मित्र पोताना बे नाना बाळको ने पोते धीमे धीमे जेम मोटा थता जाय छे एम के बेटा आखी जाहो जलाली तारी छे आ जेटली जमीन छे जायदाद छे बधुं तारू छे मारा पछी बधुं तारू छे धीमे धीमे दीकराओ आळसु थता गया एक वखत एवो आव्यो के खेडूत मित्र पोते बीमार पड्या बीमारी नी अंदर एनुं अवसान थयुं पोते त्रण चिट्ठीओ लखी अने पोताना जे पड़ोशी होय छे ने आपी जता होय छे ज्यारे ना अग्नि संस्कार करी अने दीकराओ परत फरे छे त्यारे पहेली चिट्ठी एना दीकराने आपवामां आवे छे चिट्ठी आपतानी साथे ने चिट्ठी वाचे छे के बेटा मैं आपड़ा खेतरनी अंदर घणुं बधुं धन दाटीने राखेलुं छे परंतु मने ख्याल नथी कई जग्याए दाट्युं छे दीकराओ आखू खेतर व्यवस्थित रीते खेड़ी नाखे छे अने थोड़ो समय गया एटले तरत ज जे बाजूवाळा पड़ोशी होय छे बीजी चिट्ठी लईने आवे छे एम के बेटा तमे खेतर तो खेड़ी नाख्यू हवे एक काम करो ने एनी अंदर अनाज थोड़ू वावी दो पाणी पाई दो तमे आ मेहनत तो करी छे आटलू तो करो एटले तमने आपोआप तमने एनी अंदर धन भंडार मळी जशे चार महीना गया एनी अंदरथी पाक आव्यो ने त्रीजी चिट्ठी ज्यारे मालिक लईने एटले के पड़ोशी लईने आवे छे अने त्यारे एने आपे छे ने एम कहे छे के बेटा तमे आ जे सुंदर मजानो पाक उभो कर्यो ने आ पाक तमारी धन दौलत छे मैं आज सुधी तमने एवी शिखामण आपी के आ बधुं मारू छे मारी धन दौलत जमीन बधुं मारू छे परंतु जीवनमां परिश्रम कर्या पछी आपणने फळनी प्राप्ति थाय छे परिश्रम એ કરવો અત્યંત જરૂરી છે પરિશ્રમ વગર કંઈ નથી મળતું ને એટલા માટે જ ભગવાન કૃષ્ણએ ગીતાજીની અંદર કીધું કર્મણ્ય વાધિકારસ્તે મા ફલેષુ કદાચન એટલે બેટા તમે આ મહેનત કરીને એનું આ ફળ છે દર વર્ષે આવી મહેનત કરતા રહો અવશ્ય તમને ફળની પ્રાપ્તિ થશે એટલે જીવનમાં મેં કુછ કંઈક આપણે પામવા માટે કંઈક આપણે લેવા માટે આપણે મહેનત તો અવશ્ય કરવી પડશે વાત કરીએ આજના પંચાંગની દર્શક મિત્રો આજના પંચાંગની જો વાત કરીએ તો 10/10/2021 નો આજે દિવસ છે आसो महीना शुक्ल पक्ष की पंचमी कहता आज पांचमी तिथि है आज पांचमी नवरात्रि है मां स्कंद माता आज पूजा था आज अनुराधा नामनु नक्षत्र बपोरे 2:42 मिनिट सुधी ने त्यारबाद ज्येष्ठा नामना नक्षत्र प्रारंभ थशे आयुष्यमान नामनो योग रहेशे भव नामनु करण रहेशे ने बारे बार राशिओनु भविष्य कथन जेना आधार उपर कहेवामां आवशे उचंद्रमानु भ्रमण आजना दिवसमां वृश्चिक राशिनी अंदर रहेशे એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ વૃશ્ચિક જેના અક્ષર ન અને ય રહેશે તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર સુખમય આનંદમય હર્ષમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ મુકુંદભાઈ આજે જેમની જન્મ તારીખ છે લગ્ન તિથિ છે એમની માટે આવનારું વર્ષ કેવું રહી શકે પ્રથમ તો આપણે જેનો આજે જન્મદિવસ છે આવા દરેક દર્શક મિત્રોને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ પાઠવીએ કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુનો જરા વ્યાધિ પીડિતમ કર્મબંધની આજે જે દર્શક મિત્રોનો જન્મદિવસ છે આવા દરેક દર્શક મિત્રોને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ તમારું આયુષ્ય સારું રહે તમારું આરોગ્ય સારું રહે તમારી મનની મનોકામનાઓ ભગવાનની કૃપાથી પરિપૂર્ણ થાય અને તમારા કાર્યો સિદ્ધ થાય તેવ મારા તરફથી ભવિષ્ય દર્શન ટીમ અને વીટીવી પરિવાર તરફથી ઘણી બધી શુભકામનાઓ વાત કરીએ આ વર્ષ તમારા માટે કેવું છે જે લોકોનો આજે બર્થડે છે આવા દરેક દર્શક મિત્રો માટે આજના જન્મદિવસની અંદર એટલે કે આજના જન્મદિવસથી તમારું આ વર્ષ જે ચાલુ થઈ રહ્યું છે એના દ્વારા તમને આર્થિક લાભ ઉત્તમ પ્રકારનો પ્રાપ્ત થતો જણાશે તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો નવી નવી ભેટ નવી નવી સોગાદ આ વર્ષ દરમિયાન તમને મળતી જણાશે ખાસ કરી અને તમે જો કોઈ પણ શૃંગારના શોખીન છો તો તમને શૃંગારમય વસ્તુઓ ગિફ્ટમાં મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ મળી રહી છે આ વર્ષની અંદર સારો લાભ તમે મેળવી શકશો અને ઉત્તમ પ્રકારનો ફાયદો મેળવી શકો ઇમ્પોર્ટ એક્સપોર્ટને લગતો જે લોકો બિઝનેસ કરી રહ્યા છે જે લોકોને ઇન્ટિરિયર ડિઝાઇનિંગને લગતો બિઝનેસ છે જે લોકોને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ફેશન ડિઝાઇનિંગને લગતો વ્યવસાય છે એટલે કે તમે જે વ્યવસાય કરો છો આ વ્યવસાયની અંદર ડિઝાઇનિંગને લગતું વર્ક આવે છે
अथवा तो तमे सामे वाला ने आकर्षित करी शके एटले के फेशन वाला कपड़ा पण जो तमे वेचता हो तो पण तमारा माटे उत्तम प्रकार नो समय छे। आ वर्ष में तमने उत्तम प्रकार नो लाभ मळी शकशे। आ वर्षनी अंदर स्वास्थ्यनी सुखाकारी तमारी मध्यम मात्रा में रहती जणाशे। नानी मोटी बीमारीनो प्रमाण रहेवानी संपूर्ण शक्यताओ बनी शके छे। पारिवारिक जीवन तमारू मध्यम मात्रा में रहेशे। परिवारनी अंदर क्लेश थोड़ो घणो आ वर्ष दरमियान उत्पन्न थाय तेवी संपूर्ण शक्यताओ बनी रही छे। माटे आ क्लेश ने दूर करवो तमारे बहु ज जरूरी छे। इच्छाओ महत्वाकांक्षाओ तमारी घणी बधी रहेशे ने गवर्नमेंट साथ गवर्नमेंट पासेथी पण तमने सारो लाभ मळी शकशे। आ वर्ष दरमियान जो कोई नवी कंपनी खोलवानो प्लानिंग होय अथवा तो तमे नवू इन्वेस्टमेंट करवा मांगता हो तो पण तमने उत्तम लाभ मळतो जणाय। फेब्रुआरी मार्च अने एप्रिल आ त्रण महिनामां तमारा माटे सारा छे। ज्यारे सप्टेम्बर ऑक्टोबर अने नवेम्बर आ त्रण महिना दरमियान संघर्ष वधारे रहेशे। क्यांक ने क्यांक तमारा परिवारना सभ्योमांथी कोई व्यक्तिने बहार जवानुं थाय ने एना लीधे मानसिक चिंतानुं प्रमाण पण तमने रहेतुं जणाशे। आ वर्षनी अंदर सारो लाभ जोईतो होय तो तमारे कया उपायो करवा जोईए? आ वर्षनी अंदर जो आपे सारो लाभ जोईतो होय तो प्रथम तो पंचमम स्कंद मातेती एटले के आजे पांचमी नवरात्रिए मां स्कंद माताની पूजा करवानी होय, तमारा कुलदेवीની आराधना करो, ए उत्तममां उत्तम उपाय छे। नानी नानी दीकरीओने तमे એની पूजा करी एने संपूर्ण शणगारनું दान करो, ए पण सारामां सारू छे। साथे बनी शके तो कोई गरीब व्यक्तिओने कपडानું दान करो। कपड़ानु दान करवाथी तमने सारो लाभ मळतो जणाशे। जय गणेश। मुकुंदभाई, रोजे रोज कोई एक विषय पर आप मार्गदर्शन दर्शकों ने आपता हो छो, आजे दिन विशेष में क्या विषय पर आप मार्गदर्शन आपवानो छो? अत्यारे तो दिन विशेष में नवली नवरात्रि चाले छे। दिवस दरमियान जोवा जोईए तो माताની आराधना अने रात्रि दरमियान गरबा रमी अने माताની आराधना करवानो दिवस छे। तो दर्शक मित्रों, आजे आपणे वात करी रह्या छीए पंचमम स्कंद मातेती। दरेक व्यक्ति पोतानी श्रद्धा अनुसार अलग अलग प्रकारे माताની भक्ति करता होय छे। घणा लोको मंत्रनो जप करता होय छे, घणा लोको दान करता होय छे, घणा लोको तीर्थक्षेत्रनी अंदर दर्शन करवा जता होय छे। ज्यारे घणा लोको रात्रिना समये माताના गरबा रमी अने माताजीની आराधना करता होय छे। तो दर्शक मित्रों, आजे आपणे वात करी रह्या छीए पंचमम स्कंद मातेती, मां स्कंद માતાની આરાધના કરવાથી। કારણ કે ઘણા લોકોને લગ્નની સમસ્યા હોય, એમાં ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર તો 80% ફોન કોલ્સ આપણે સેના આવે છે, મેરેજ ના આવે છે। તો આજે આપણે મેરેજ ઉપર જ વાત કરવાની છે કે ભાઈ તમારા લગ્ન નથી થાતા તો એ લગ્ન કેવી રીતે થઈ જશે, લગ્ન તૂટી જવાની શક્યતાઓ છે, એટલે કે દાંપત્ય જીવનમાં તકલીફ આવી રહી છે તો એના માટે શું કરવું જોઈએ, અને મહત્વનો પ્રશ્ન હોય છે સંતાનનો, તો માં સ્કંદ માતાની પૂજાથી કેવી રીતે તમને સંતાનની પ્રાપ્તિ થશે, આ બધાય સબ્જેક્ટ ઉપર વાત કરવાની છે। દર્શક મિત્રો, વાત કરીએ પાંચમી નવરાત્રિની। પાંચમી નવરાત્રિ આજે બની રહી છે અને આજે પાંચમી નવરાત્રિએ માતાજીના પાંચમા સ્વરૂપની પૂજા થાય। રોજ આપણે અલગ અલગ સ્વરૂપની પૂજા કરતા હોઈએ છીએ। અષ્ટ સિદ્ધિ નવનિધિ એટલે કે ભગવાનના જે નવ સ્વરૂપ છે એની તો આપણે પૂજા કરીએ, સાથે સાથે તંત્ર સાધનાની અંદર અલગ અલગ પ્રકારના જે દસ મહાવિદ્યાઓ કીધી એની પણ લોકો પૂજા કરતા હોય છે, આરાધના કરતા હોય છે, ઉપાસના કરતા હોય છે। આજે માતાજીના પાંચમા સ્વરૂપની આપણે પૂજા કરવાની, જે પાંચમા સ્વરૂપને આપણે માં સ્કંદ માતા તરીકે ઓળખીએ છીએ। ભગવાન કાર્તિકેય તેના ખોળાની અંદર બિરાજમાન છે, એટલે આપોઆપ જ્યારે માતાજીની આપણે પૂજા કરીએ ત્યારે કાર્તિકેય ભગવાનની પણ પૂજા થઈ જતી હોય છે। માતાજીને ચાર ભુજા રહેલી છે, કમળનું પુષ્પ એને હાથની અંદર ધારણ કરેલું છે, પદ્માસન માંડીને માતાજી પોતે બિરાજમાન છે। એવી માં સ્કંદ માતાની આરાધના કરવાથી લગ્નને લગતી સમસ્યા દૂર થાય, સંતાનને લગતી સમસ્યા દૂર થાય। તમારા લગ્નના 5, 10, 15 વર્ષ થઈ ગયા છતાં પણ તમારે સંતાન નથી થઈ રહ્યું તો માં સ્કંદ માતાની આરાધના કરવાથી અવશ્ય તમને લાભ મળી શકે। સ્કંદ માતાની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ, સંતાનને લગતી સમસ્યા, આ બધી વસ્તુ તમે અવશ્ય દૂર કરી શકો। તો કેવી રીતે કરવી માં સ્કંદ માતાની પૂજા? તો પહેલમ વહેલા તમારે પીળા કલરના ફૂલ લેવાના છે। પીળા કલરના ફૂલ, પીળા કલરનો ભોગ, આ બધી વસ્તુ તમારે માતાજીને અર્પણ કરવાની છે। પરંતુ તમારે પીળા કલરના કપડાં પહેરવા આવશ્યક છે। પીળા કલરના કપડાં પહેરી માતાજીની તમારે માં સ્કંદ માતાની અને ભગવાન કાર્તિકેયની તમારે પૂજા કરવાની છે। જે લોકોનો ગુરુગ્રહ નબળો હોય, જેને એજ્યુકેશનની અંદર પ્રોબ્લેમ થતો હોય, જેની નેતૃત્વ શક્તિ ડાઉન હોય, આવા લોકો પણ જો સ્કંદ માતાની પૂજા કરે તો એનો ગુરુગ્રહ બળવાન થાય છે અને સંતાનને લગતી સમસ્યાઓ અવશ્ય દૂર થાય છે। ઘણા લોકોને ગુરુના હિસાબે પાચન તંત્રને રિલેટેડ સમસ્યા હોય છે, ઘણા લોકોને ગુરુગ્રહના લીધે લીવર સંબંધિત સમસ્યા હોય છે, ઘણા લોકોને આવી જ્યારે પેટની લગતી સમસ્યા, ઘણાનું શરીર બહુ વધી જતું હોય છે, એટલે કે તમે જાડા વધારે થાવ છો, ફેટ વધારે થાવ છો, તો સમજી લેવાનું કે તમારો ગુરુગ્રહ ક્યાંક ને ક્યાંક નબળો છે। તો એના માટે પણ
मां स्कंद माता की आराधना करवाथी तमने मां राहत मड़ी शके जे केवी रीते करवी पूजा सवारना पोर मां तमारे स्नान करी अने त्यार बाद माताजी ने पीड़ा कलर ना कपड़ा पेरी अने तमारे पीड़ा कलर ना फूल पीड़ा कलर नी मिठाई आ बधी वस्तु तमारे अर्पण करवानी पीड़ा कलर नी वीटी एमां गोल्ड पण आवे एटले के सोनू पण आवे अत्यारे सस्तु छे थोड़ुक अने पित्तळ नी वीटी एटले के पित्तळ अथवा सोनू आ बेमांथी तमे एक वस्तु लई शको माताजी ने तमारे अर्पण करवानी अर्पण कर्या पछी तमारे एक मंत्र छे ओम रिम नमः ओम रिम नमः आ मंत्रनो 108 वखत जप करीने त्यार बाद ओम ग्राम ग्रीम ग्रोम सह गुरुवे नमः आ मंत्रनो पण तमारे 108 वखत जप करवानो अने पछी आ वीटी जो तमे तर्जनी आंगळी नी अंदर पहेरशो तो अवश्य तमने सारो लाभ मळी शकशे जेना लीधे पहेली आंगळी जे पहेली आंगळी होय छे एनी अंदर तमे पहेरशो तो अवश्य तमने सारो लाभ मळी शकशे अने एना द्वारा तमारा कार्यो पण सिद्ध थशे गुरु ग्रह ने लगती समस्या तमारी हशे तो आ समस्या पण तमारी दूर थती जणाशे आगळ दर्शक मित्रों आपणे जाणीशुं के तमारा लग्नमां समस्या छे तो एना माटे आजे मां स्कंद माताનो कयो प्रयोग करवो संतान नथी थई रह्युं संतान रहेवामां तकलीफ थई रही छे संतान स्त्राव थई जाय छे तो एना माटे तमे कयो प्रयोग करशो तो जेना द्वारा तमने सारामां सारो लाभ मळी शके ने बीजी वात हेल्थ रिलेटेड तमारे इश्यू सर्जाई रह्या छे पेट संबंधित समस्या छे डाइजेशन रिलेटेड समस्या छे तो एना माटे पण आजे कयो एवो प्रयोग करशो के जेथी तमने लाभ मळे जोता रहीशुं आपणे आगळ जय गणेश मुकुंदभाई शुभांक शुभ रंग विषे पण वात करी दर्शक मित्रों आजनो अंक तमारा माटे कयो लाभदायी छे आम तो एवुं कहेवामां आवे छे के जीरो पेला गम्मे एटला एक पेला गम्मे एटला जीरो होय तो ए व्यर्थ छे परंतु एक पछी गम्मे एटला जीरो लागे तो एनी किंमत वधी जाय छे तो एक ए सर्वश्रेष्ठ गणवामां आवे अने एक एटला माटे ज राजा छे ने एटला माटे ज सूर्यनो अंक छे एटले आजे सूर्यनो अंक एनो प्रयोग तमारा माटे लाभदायी छे एटले के एकनो अंकनो जेटलो तमे उपयोग करशो एटलो तमने सारो लाभ मळी शकशे વાત દર્શક મિત્રો કરીએ રંગ અને તરંગની આજે લાલ અને નારંગી કલર તમારા માટે લાભદાયી છે આજે લાલ અને નારંગી કલરનો જેટલો તમે ઉપયોગ કરશો તમને સારો લાભ મળી શકશે વાત કરીએ શુભ સમયની તો આજે બપોરે 12 અને 31 મિનિટથી 1 અને 16 મિનિટ સુધીનો સમય તમારા માટે ઉત્તમ છે અને રાહુકાલ આજે સાંજે 5 અને 6 મિનિટથી 6 અને 30 મિનિટ સુધી છે શુભ દિશા તમારા માટે આજે બની રહી છે પૂર્વ અને અશુભ દિશા તમારા માટે આજના દિવસની અંદર બની રહી છે ખાસ કરી અને ઉત્તર અને નૈઋત્ય આજે રાશિઘાતની વાત કરીએ તો 12 રાશિ 27 નક્ષત્રની અંદર મેષ રાશિવાળા જાતકોએ વાણી અને વર્તનમાં સંયમ રાખવો બહુ જ જરૂરી છે દર્શક મિત્રો દરરોજ માતાજીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવાની હોય અને એમાં પણ નાની નાની દીકરીઓ જે માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે જો આ નવલી નવરાત્રી દરમિયાન એની આરાધના કરવામાં આવે એની પૂજા કરવામાં આવે એને ભોગ અર્પણ કરવામાં આવે એને કોઈ પણ પ્રકારનું શૃંગારનું દાન કરવામાં આવે તો ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે નવલી નવરાત્રી દરમિયાન આમ તો સ્ત્રીનું અપમાન ન જ કરવું જોઈએ પરંતુ નવલી નવરાત્રી દરમિયાન બની શકે ત્યાં સુધી કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ ભગવાન શંકર એમણે પણ શક્તિની આરાધના કરી હતી ભગવાન વિષ્ણુએ પણ જ્યારે સીતા માતાને પોતે લેવા માટે જ્યારે ખાસ કરીને સીતા માતાને લેવા માટે જાય છે પહેલા એમણે પણ નવરાત્રી દરમિયાન માતાજીની આરાધના કરેલી હતી તો આ નવલી નવરાત્રીની અંદર શક્તિનું વરદાન મળે છે આ નવલી નવરાત્રીની અંદર કાર્યો સિદ્ધ થાય છે અને આ જ નવરાત્રી દરમિયાન તમારા દરેક પ્રકારના સંકટો દૂર કરી શકાય છે કેવી રીતે જોતા રહીશું આગળ જય ગણેશ મુકુંદભાઈ રાશિફળની વાત કરીએ પહેલી બે રાશિ મેષ અને વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે દર્શક મિત્રો વાત કરી રહ્યા છીએ 12 રાશિ અને 27 નક્ષત્રમાં પહેલી મેષ રાશિની મેષ રાશિ કે જેના અક્ષર છે અ લ ઈ જેનો સ્વામી બને છે મંગળ મહારાજ મેષ રાશિવાળા જાતકો માટે કૌટુંબિક બાબતોની અંદર ચિંતાનું પ્રમાણ ઓછું રહેતું જણાશે આર્થિક બાબતોની અંદર આજે સુધારો થવાની સંપૂર્ણ શક્યતાઓ બની શકે છે વ્યવસાયિક પ્રવાસ આજે થઈ શકે અને આ પ્રવાસ તમારા માટે લાભદાયી રહેશે આજે કયો પ્રયોગ કરવો કે જેથી તમને સારો લાભ મળી શકે આજના દિવસની અંદર માં નવદુર્ગાને પીળા કલરની મીઠાઈનો તમારે ભોગ અર્પણ કરવાનો છે અને સાથે સાથે સરસ્વતી સ્તોત્રનો પાઠ કરજો અવશ્ય લાભ મળશે વાત વૃષભ રાશિની કરીએ વૃષભના અક્ષર જે બવવુ જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ આવા વૃષભ રાશિવાળા જાતકો માટે આવક કરતા જાવક વધી જાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે માટે આજે તમારે પરેજી રાખવી જરૂરી શેરબજારથી લાભ થવાની સંપૂર્ણ શક્યતાઓ આજે બની રહી છે માટે શેરબજારમાં સમજી વિચારીને ઇન્વેસ્ટમેન્ટ કરશો તો સારો લાભ મળતો જણાશે ધાર્મિક યાત્રા પ્રવાસના
सुंदर मजाना योग आजे बनी रहिया छे। कयो उपाय आजे करवो जोईए? आजना दिवस नी अंदर बनी शके तो माताजी ने तमारे हळदर ना गाठियो अर्पण करवो जोईए। हळदर अर्पण करवाथी तमारा कार्यो सिद्ध थशे ने तमने उत्तम प्रकारनो लाभ मळतो जणाशे। जय गणेश। कॉलर जोड़ाया छे अमदावाद थी प्रवीण भाई। प्रवीण भाई आपनो सवाल पूछो, जन्म तारीख समय स्थल साथे। जन्म तारीख 19/6/2000। फरी बोलशो, आपनो अवाज क्लियर नथी आवतो। 19/6/2000। समय? हेलो, समय समय हेलो 11:10। 11:10 सवारे के सांजे? सवारे सवारे। ओके, जन्मनु स्थल? आदिपुर कच्छ। आदिपुर कच्छ, बोलो शू प्रश्न हतो? हमें 24 तारीखे मेरेज छे, एनु लग्न जीवन केवू जशे? 24 तारीखे मेरेज छे तो पहेलम वेला तो एमने लग्न ग्रंथि नी अंदर जोड़ाय छे, तो लग्न ग्रंथि नी अंदर जोड़ाय एना माटे नी घणी बधी शुभकामनाओ। एमनु दाम्पत्य जीवन सुंदर सुखमय आनंदमय हर्षमय रहे तेवी माताजीना चरणोमां अने भगवान गणेशना चरणोनी अंदर प्रार्थना। वात करीए आपणे एमना जन्माक्षरनी, जो पहली वस्तु एवी छे के सिंह लग्नની કુંડલી છે। સિંહ લગ્નનો અધિપતિ સૂર્ય પોતે લાભસ્થાનની અંદર મંગળની સાથે બિરાજમાન છે। સૂર્ય મંગળનો અંગારક્યો છે, ક્યારેક ગુસ્સાનું પ્રમાણ ક્રિએટ કરાવડાવે, ક્યારેક ઉતાવળિયા નિર્ણય પણ તકલીફ કરાવડાવે। ગુરુ શનિનો આધ્યાત્મિક યોગ છે અને સપ્તમાધિપતિ શનિ પોતે ગુરુની સાથે બિરાજમાન છે। એટલે સપ્તમાધિપતિ ગુરુની સાથે બિરાજમાન હોવાના લીધે દાંપત્ય જીવનની અંદર થોડી ઘણી તકલીફો રહે, પરંતુ કાંઈ બીજી ટેન્શન લીધા જેવું નથી, ચિંતાની જરૂર નથી। હા, દીકરીના જન્માક્ષર જો સારા હોય તો કોઈ પણ પ્રકારનો વાંધો ન આવી શકે। ગુસ્સા ઉપર કાબૂ રાખવો જોઈએ, અને ગુસ્સા ઉપર કાબૂ રાખતાની સાથે સાથે બની શકે તો એમણે 12મા સ્થાનની અંદર કર્કનો રાહુ છે જે મન દ્વિધામય ક્રિએટ કરાવડાવે, માટે બની શકે તો એમણે દર બુધવારના દિવસે માછલીને ઘઉંનો લોટ અર્પણ અવશ્ય કરવો જોઈએ। જય ગણેશ। મિથુન અને કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ ગોચરના ગ્રહોની ત્રીજી રાશિ એટલે કે મિથુન રાશિ પર કેવી અસર। મિથુનના અક્ષર ક છે અને ઘ જેનો સ્વામી બને છે બુધ મહારાજ। આવા મિથુન રાશિવાળા જાતકો માટે આજે કામકાજમાં તમારે વધારે પડતું ધ્યાન આપવું પડશે, અને ધ્યાન આપશો, કામ કરશો, કર્મ કરશો તો અવશ્ય તમને સફળતા મળશે, અને નવા નવા કામકાજથી તમને લાભ થવાના સંપૂર્ણ ચાન્સીસ છે। ભાગીદારી વર્ગને આજે સુંદર સહયોગ ભાગીદારીનો મળતો જણાશે। કયો ઉપાય કરવો જોઈએ કે જેથી તમને સારામાં સારો લાભ મળી શકે? પીળા કલરના પુષ્પ માતાજીના ચરણ કમલમાં અર્પણ કરી અને આજના દિવસની અંદર સરસ્વતી સ્તોત્રનો પાઠ તમને સારો લાભ કરાવશે। વાત કર્ક રાશિની કરીએ, કર્કના અક્ષર ડ અને હ છે જેનો સ્વામી છે ચંદ્ર મહારાજ। આવા કર્ક રાશિવાળા જાતકો માટે આજે આત્મીયજનોના સુખમાં વધારો થતો જણાશે। આજના દિવસની અંદર જે કર્ક રાશિવાળા જાતકો છે એને કોઈ પણ પ્રકારના ખોટા વિચારો ન કરવા જોઈએ, ખોટા વિચારો કરવાથી તમને નુકસાન સર્જાઈ શકે છે। સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપશો તો એ પ્રશ્નોને તમે હલ કરી શકશો। કયો ઉપાય તમને સારો લાભ આપી શકે? આજના દિવસની અંદર માતાજીને તમારે પીળા કલરના ફ્રૂટ અર્પણ કરવાના છે, એ અર્પણ કરી દે પછી માતાજીના મંત્રનો તમારે જપ કરવાનો, ઓમ રીમ ઓમ। આ મંત્રનો જપ કરવાથી તમારા કાર્યો સિદ્ધ થશે, તમને સફળતા મળશે અને તમને અવશ્ય લાભ મળતો જણાશે। દર્શક મિત્રો, આપણે વાત આજે માં સ્કંદ માતાની આરાધનાની કરી રહ્યા છીએ કે માં સ્કંદ માતાની આરાધના કરવાથી કાર્યો આપણા સિદ્ધ થઈ શકે। હવે માની લો કે તમારે સંતાનની સમસ્યા છે, સંતાન થવામાં તકલીફ થઈ રહી છે, સંતાન રહી અને પછી સ્ત્રાવ થઈ જાય છે, તો એના માટે આજે તમારે કયો પ્રયોગ કરવો જોઈએ? પ્રથમ તો તમારે પીળા કલરના પુષ્પ વગેરેથી જે આપણે વાત થઈ એ મુજબ તમારે માં સ્કંદ માતાની વ્યવસ્થિત રીતે તમારે પૂજા કરવી જોઈએ। રુદ્રાક્ષની માળા અથવા તો લાલ ચંદનની માળાથી તમારે માતાજીના મંત્રનો આજે જપ કરવાનો છે। બની શકે તો વધારેમાં વધારે જપ કરજો, 108 વાર મિનિમમ કરવાનો છે। આ જપ કરવાથી તમારી સંતાનની સમસ્યા દૂર થતી જણાશે, અને જ્યારે તમે આ મંત્રનો જપ કરો ત્યારે તમારે કેળાનો પ્રસાદ માતાજીને અર્પણ કરવાનો છે, અને એ કેળાનો પ્રસાદ અર્પણ કર્યા પછી તમારે બધા વ્યક્તિઓની અંદર વેચી અને તમારે બંને માણસે આરોગવાનો છે। તો કયા મંત્રનો તમારે જપ કરવાનો એના માટે તો આગળ જોઈશું। જય ગણેશ। અમરેલી થી કોલર જોડાયા છે રાજુભાઈ। રાજુભાઈ આપનો સવાલ પૂછો, તારીખ સમય સ્થળ સાથે। ટીવી નું વોલ્યુમ મ્યુટ કરી દો પછી બોલો। જય ગણેશ દાદા। જય ગણેશ। મારું નામ રાજુભાઈ છે, મારી જન્મ તારીખ છે 20/8/1979, જન્મ સ્થળ છે અમરેલી।
જન્મ સમય છે સવારે 5 કલાકે. સવારે સવારે 5 કલાકે. ઓકે, શું પ્રશ્ન હતો? પ્રશ્ન એવો છે કે મારું અત્યારે કોઈ જાતનો જોશ મળતો નથી, પૈસા ટકે એટલું બધું મારી પાસે નથી, અને પાછળનું જીવન ધોરણ કેવું જશે? ચલો વાત કરી લઈએ તમારા જન્માક્ષરની. પહેલી વસ્તુ તો એવી છે કે કર્ક લગ્નની કુંડલી છે, લાગણીશીલ સ્વભાવ છે, શનિની ચંદ્ર ઉપર દ્રષ્ટિ છે, અમુક સમયાંતરે મેન્ટલી ડિસ્ટર્બન્સ રહે છે, સૂર્ય કેતુ ને બુધ ત્રણ ગ્રહો સાથે છે, ક્યારેક ગુસ્સો આવી જાય છે, ગુસ્સાની અંદર અમુક કર્ક શબ્દનો પ્રયોગ થઈ જાય છે, એના લીધે તકલીફ થાય છે. તમે કામ કરો છો, જશ બીજા લઈ જાય છે, ગમે એટલું ગમે એનું રાખો છતાં તમને જશ નથી મળતો, કારણ કે સૂર્ય અને કેતુનો ગ્રહણ યોગ છે. સ્વગૃહી સૂર્ય હોવા છતાં પણ આવી વસ્તુ તમારે બની રહી છે. કયો ઉપાય કરવો જોઈએ? સૂર્ય કેતુના ગ્રહણ યોગની પૂજા અવશ્ય કરવી જોઈએ. બને તો રોજ કપાળની અંદર સવારના પૂરમાં કેસર અને ચંદન આ બંને વસ્તુ મિક્સ કરી એનું તમારે તિલક કરવું જોઈએ. ઉતાવળિયા નિર્ણયો ન લેવા જોઈએ. દ્રષ્ટિ દ્વારા થતા ચંદ્ર શનિના વિષયોગની પૂજા કરવી જોઈએ. દર મહિનાની શિવરાત્રિએ ભગવાન શંકર ઉપર દૂધ અને કાળા તલ આ બંને વસ્તુ ચડાવવાથી અવશ્ય તમને સારામાં સારો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, સંતાન નથી થઈ રહ્યા તો એના માટેનો મંત્ર નોટ કરી લેશો કે તમારે જો સંતાન થવામાં તકલીફ થતી હોય તો મેં તમને કીધું એવી રીતે તમારે પૂજા કરવાની, એવી રીતે તમારે ભોગ અર્પણ કરવાનો અને મંત્ર નોંધી લેશો. નંદ ગોપ ગૃહે જાતા, નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા, યશોદા ગર્ભ સંભવા તતોસ્તવ નાશયિષ્યામી, તતોસ્તવ નાશયિષ્યામી વિંધ્યાચલ નિવાસિનીમ, વિંધ્યા ચલ નિવાસિનીમ. આ મંત્રનો મિનિમમ 108 વખત બને એટલા જે વધારે જપ કરશો તો અવશ્ય માતાજીની કૃપાથી તમને સારામાં સારો લાભ મળતો જણાશે. જય ગણેશ. માંગરોળથી કોલર છે મનસુખભાઈ. મનસુખભાઈ, આપનો સવાલ પૂછો, તારીખ સમય સ્થળ સાથે. મુકુંદભાઈ, જય ગણેશ. જય ગણેશ. મુકુંદભાઈ, મારી બેબી માટે પૂછવું છે. જન્મ તારીખ, સમય સ્થળ અને નામ. એની જન્મ તારીખ છે 10/11/2002. ઓકે. અને એનો 10:30 થી 11 રાત્રે. સવારે કે રાત્રે? રાત્રે. ઓકે. જન્મ સ્થળ સિર. ઓકે, શું પૂછવાનું હતું? એ અત્યારે નર્સિંગ નું ભણે છે. ચલો હવે આપણે એમના જન્માક્ષર ની વાત કરીએ. પહેલા વેલા તો એવું છે કે યસ્ય કેન્દ્રે બૃહસ્પતિ, જેના કેન્દ્રની અંદર ગુરુ મહારાજ હોય ને, એ કુંડલીના દોષોને નષ્ટ કરે. હવે સ્વાભાવિક તમારા પહેલા સ્થાનની અંદર ઉચ્ચનો ગુરુ બેઠો છે, એટલે કે તમારી દીકરીને ઉચ્ચનો ગુરુ, નેતૃત્વ શક્તિ તમારી દીકરીની બહુ જ સારી છે. સૂર્ય બુધ અને શુક્ર આ ત્રણ ગ્રહો સાથે છે, શૃંગારની અંદર સારી રુચિ ક્રિએટ કરાવડાવે છે. પાંચમા સ્થાનની અંદર કેતુ છે અને લાભસ્થાનની અંદર રાહુ મહારાજ છે, પોતે પોતાના કેરિયરની અંદર આગળ વધી શકે. મંગળની દ્રષ્ટિ ભાગ્યસ્થાન ઉપર છે, સાયન્ટિફિકલી રીઝન દ્વારા વસ્તુ ઉપર વિશ્વાસ બેસે, બાકી વિશ્વાસ બેસવો બહુ અઘરી વાત છે. એના જીવનની અંદર પોતે સારી એવી આગળ વધી શકશે, સારું પાત્ર મળશે, જોબની અંદર લાગી શકશે અને પૈસાનું સુખ પણ એને સારું મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. જય ગણભાઈ. સિંહ અને કન્યા રાશિના જાતકો વિશે દર્શક મિત્રો વાત કરી રહ્યા છીએ. આપણે પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય મહારાજ. નાના મોટા નાના રોકાણની અંદર આજે તમે તમારો સમય પસાર કરી શકો અને નાના રોકાણ દ્વારા તમે સારો લાભ પણ મેળવી શકશો. આજના દિવસની અંદર સાથીદારી વર્ગનો તમને સહયોગ મળી શકે, તમારા કામકાજની અંદર પ્રગતિ મળતી જણાય, ઉત્તમ પ્રકારના લાભો મળવાની સંપૂર્ણ શક્યતા રહેતી જણાશે. પરંતુ તમે તમારા સ્વમાન પ્રત્યે સભાન રહેવું જરૂરી છે, કારણ કે આપણી યશ, આપણું માન, આપણું સન્માન જે જગ્યાએ જળવાય એ જગ્યાએ રહેવાથી સારો લાભ મળે. ખોટી વાતોથી તમારે દૂર રહેવું જોઈએ. કયો ઉપાય તમારે આજે કરવો જોઈએ? દુર્ગાના 32 નામ આવે છે, આ 32 નામનો જપ અવશ્ય આજે કરવો જોઈએ. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આવા કન્યા રાશિવાળા જાતકોને વ્યવસાયની અંદર સારો લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ આજે બની રહ્યા છે. આજના દિવસની અંદર મોટા રોકાણમાં તમારે ધીરજથી કામ કરવું જોઈએ. મંદ ગતિએ કરેલું કામ, ધીરજ ધૈર્ય અને સંયમ દ્વારા કરેલું કામ તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશે. જીવન સાથી સાથે તમે સમય વધારે પસાર કરી શકશો, એના દ્વારા તમારા મનમાં આનંદ મળતો જણાશે. પોતાની કાર્યશક્તિ ઉપર તમારે વિશ્વાસ રાખવો જોઈએ અને એ વિશ્વાસ દ્વારા તમે સારો લાભ મેળવી શકો. કયો ઉપાય આજે કરવાનો છે?
આજના દિવસની અંદર બની શકે તો નાની નાની બાળકીઓને કોઈ પણ ઠંડી વસ્તુ આપો એટલે કે આઈસ્ક્રીમ ખવડાવો, સારો લાભ રહેતો જણાય. દર્શક મિત્રો, આપણે વાત માં સ્કંદ માતાની કરી રહ્યા છીએ. નાણા વગરનો નાથિયો નાણે નાથાલાલ, કોઈનું નામ નાથાલાલ હોય તો માફ કરજો, પરંતુ આ એક કહેવત છે. વાત દર્શક મિત્રો આપણે કરી રહ્યા છીએ કે જે વ્યક્તિને પૈસાની જરૂર, દરેક વ્યક્તિને હોવાની જરૂર છે, અને એટલા માટે જ જો તમારે નાણાકીય સફળતા સારી એવી પ્રાપ્ત કરવી છે તો એના માટે કયો ઉપાય કરવો જોઈએ. એના માટે નવરાત્રિની અંદર તમારે હળદરની બે ગાંઠ લેવાની છે, માતાજીને તમારે અર્પણ કરવાની છે, અને ત્યારબાદ તમે ઓમ માતાજીના એક મંત્રનો તમારે જપ કરવાનો. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મા લક્ષ્મી નમઃ, આ મંત્રનો તમારે જપ કરવાનો. નવરાત્રી પરિપૂર્ણ થઈ ગયા પછી જે હળદરની બે ગાંઠ તમે માતાજીની પાસે મૂકેલી હતી અને તમે પૈસાના સ્થાનની અંદર મૂકી દેશો તો અવશ્ય પોઝિટિવ એનર્જી ક્રિએટ થશે, નાણાકીય સફળતા મળશે અને આર્થિક લાભની અંદર તમને સારો લાભ મળી શકશે તેવી સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. દર્શક મિત્રો, આગળ આપણે જાણીશું કે સંતાનને લગતી સમસ્યા કેવી રીતે દૂર થશે, જોઈએ આપણે આગળ. જય ગણેશ. એક કોલર જોડાયા છે વડોદરાથી, પિંકીબેન. પિંકીબેન, આપનો સવાલ પૂછો તારીખ સમય સ્થળ સાથે. આપનું ટીવીનું વોલ્યુમ, આપનું ટીવીનું વોલ્યુમ મ્યુટ કરી આપ બોલશો તો અવાજ સંભળાશે. પિંકીબેન, મને લાગે છે કે તમે જે જગ્યાએ છો ત્યાં કવરેજ નથી આવતું. લાગે છે એમની સાથેનો સંપર્ક અપાયો. મુકુંદભાઈ, પત્ર લખી પણ દર્શકો કેટલાક સવાલ પૂછે છે. તૃપ્તિબેન ભટ્ટ સવાલ પૂછે છે અને તેમના કેટલાક મૂંઝવણના પ્રશ્નો છે. પુત્ર માટે સવાલ છે, ભાવિક ભટ્ટ એમના પુત્રનું નામ છે. જન્મ તારીખ છે 27/1/2006, જન્મ સ્થળ છે રાજકોટ અને સમય છે 26:03. તેમનો સવાલ એ છે, ધોરણ 10 પરીક્ષા પાસ કરી છે, આગળ કઈ લાઈન એ લે એ જણાવો અને સ્વભાવ અતિ ઉગ્ર છે એના વિશે પણ કોઈ આપ ઉપાય ભણાવો. જુઓ, પહેલી વસ્તુ એવી છે કે વૃશ્ચિક લગ્નની કુંડલી છે. વૃશ્ચિક લગ્નનો અધિપતિ મંગળ મહારાજ પોતે 6 સ્થાનની અંદર બિરાજમાન છે. પંચમ સ્થાન, જેને વિદ્યા અભ્યાસનું સ્થાન કહેવામાં આવે, આ સ્થાનની અંદર રાહુ મહારાજ છે. એટલે સ્વાભાવિક રીતે ઇતર પ્રવૃત્તિની અંદર માઇન્ડ વધારે પડતો ડાયવર્ટ કરાવડાવશે. શનિની સૂર્ય ઉપર દ્રષ્ટિ પડી રહી છે, સંઘર્ષ મહેનત પરિશ્રમ વધારે કરાવડાવે, ફળ થોડું ઓછું મળાવડાવે. પરંતુ ગુરુ અને શુક્રનો પરિવર્તન છે, મંગળથી શુક્ર દ્રષ્ટ છે અને શનિ મહારાજ છે એની ત્રીજી દ્રષ્ટિ કેતુ ઉપર, 7મી દ્રષ્ટિ સૂર્ય બુધ ઉપર અને 10મી દ્રષ્ટિ એની મંગળ મહારાજ ઉપર પડે છે. એટલે ટેકનોલોજીને લગતા ફિલ્ડમાં, કોમ્પ્યુટરને લગતા ફિલ્ડમાં, આ બધા ફિલ્ડની અંદર પોતે આગળ વધે તો ઉત્તમ પ્રકારનો એને લાભ મળી શકે. જે એજ્યુકેશનમાં થોડોક પ્રોબ્લેમ થાય એમ છે, એના માટે શું કરવું જોઈએ, નાગદોષની પૂજા અવશ્ય કરવી જોઈએ. બની શકે તો એમણે ગુરુનો ઓરિજિનલ પોખરાજ પહેલી આંગળીની અંદર ધારણ કરવો જોઈએ, એનાથી પણ એમને સારો લાભ મળતો જણાશે. જય ગણેશ. વધુ એક પત્ર દર્શકે લખ્યો છે, મયંકભાઈ પટેલા પત્ર લખે છે મહેસાણાથી. જન્મ તારીખ છે 9/6/1986, જન્મ સમય છે બપોરના 12 અને જન્મ સ્થળ છે મહેસાણા. તેઓ લખે છે કે નિયમિત રીતે તેઓ ભવિષ્ય દર્શન કાર્યક્રમ જોવે છે, માહિતી અને મૂંઝવણના જે પ્રશ્નો છે એનો પણ હલ આવે છે. એમનો સવાલ છે, લગ્ન સંબંધી વાત આવે છે મુકુંદભાઈ, પરંતુ 90-99% સુધી વાત પહોંચે છે અને અચાનક અટકી જાય છે, તો લગ્ન ક્યારે થશે ને ચોક્કસ સમય જણાવી યોગ્ય માર્ગદર્શન ઈચ્છી રહ્યા છે. દર્શક મિત્રો, પહેલમ વેલા સપ્તમ સ્થાન, જેને દાંપત્ય જીવનનું સ્થાન કહેવામાં આવે, કોઈ વ્યક્તિની કુંડલીની અંદર સૂર્ય શનિનો સંઘર્ષ યોગ હોય તો આવા વ્યક્તિઓને પણ લગ્ન થવામાં, થયા પછી ટકવામાં થોડી ઘણી સમસ્યાઓ રહેતી જ હોય છે. પ્રભુ તમારા જન્માક્ષરની અંદર સપ્તમ સ્થાનમાં ગુરુ મહારાજ કુંભ રાશિના બિરાજમાન છે, સાથે સાથે દ્રષ્ટિ દ્વારા સૂર્ય શનિનો સંઘર્ષ યોગ છે, જેના લીધે લગ્નમાં વિચ્છેદ વિલંબ જેવી સ્થિતિનું સર્જન કરાવડાવે. તમારો લગ્ન યોગ આગામી સમયની અંદર ઓલરેડી ચાલુ થઈ રહ્યો છે, જે આ નવેમ્બરની 7 પછી ચાલુ છે. સૂર્ય શનિ સંઘર્ષ યોગનું વિધાન અવશ્ય કરવું જોઈએ, સાથે અર્ક વિવાહ કરાવવા પણ તમારા માટે લાભદાયી રહેશે. બની શકે તો તમારે ચંદ્રનું મોતી ટચરી આંગળીની અંદર ધારણ કરવું જોઈએ, જેથી સારો લાભ મળી શકે. મોડા ગુરુવાર 21 કરવા જોઈએ, એનાથી પણ આપને વિશેષ પ્રકારનો ફાયદો મળવાના ચાન્સીસ સંપૂર્ણ બની રહ્યા છે. કન્યા, ધન, મેષ અને કર્ક, આ 4 રાશિ સાથે તમારે સારી લેણા દેણી રહેતી જણાશે. જય ગણેશ. વધુ એક કોલર જોડાય છે રસિકબા લીંબડીથી. જી, આપનો સવાલ પૂછો તારીખ સમય સ્થળ સાથે. મારા બાબા વિશે પૂછવું છે. જી જી. મારા દીકરાનું નામ ધર્મરાજ છે. એને સરકારી નોકરી મળશે કે કેમ, અને લગ્ન જીવન કેવું રહેશે, કઈ રાશિ સાથે લગ્ન થશે? બેન, આપણે લીંબડી થી અમદાવાદ આવવું હોય
तो अमदावाद नी बस में बेसव पड़े ने, जूनागढ़ साइड नी बस में बेहिए तो हाले? तो पहले मेला नाम तारीख समय स्थल को? मारा बाबा नु नाम छे धर्मराज। जन्म तारीख? 22/12/1995। समय? रात्रि ना सवा दस वागे। रात्रि ना सवा दस वागे। ने जन्म नु स्थल बेन? सीहोर भावनगर। सीहोर भावनगर। चलो हवे आपणे एमना जन्माक्षर नी वात करिए। पहली बात तो ये सिंह लग्न की कुंडली है, सिंह लग्न नो अधिपति पांचमा स्थान की अंदर सूर्य मंगल बुध गुरु और चंद्र पांच ग्रहों साथे विराजमान है। पांच ग्रहों साथे पंचम स्थान की अंदर गुरु महाराज स्वगृही नेतृत्व शक्ति सारी रखावड़े, स्थान हानि करो तो गुरु, गुरु महाराज जे स्थान की अंदर विराजमान हो स्थान ने लगती समस्या उत्पन्न करावड़े। पांचमु स्थान ए विद्याभ्यास नु स्थान है, पांचमु स्थान है संतान नु स्थान है, पांचमु स्थान है पेट नु स्थान है, एटले क्या क्या पेट संबंधित समस्याओं अमुक अमुक समयांतरे आने उत्पन्न थाय। हवे आना केरियर नी वात करिए तो शनि महाराज स्वगृही छे, केरियर ने प्रथम प्राथमिकता आपे, केरियर नी अंदर पोते आगळ वधवा माटेना प्रयत्न घणा बधा करे, परंतु त्रीजी दृष्टि तो ऑलरेडी भाग्यमां पड़े छे। भाग्यम फलती सर्वत्रम, भाग्यनो साथ सहकार न मळे एटले क्यांक ने क्यांक तकलीफ थवानी छे। धनस्थान नी अंदर कन्या राशिनो राहु बिराजमान छे, जे दरेक कार्योनी अंदर 90-99% वातो आवी अने रोकावडावी दे छे। हवे कयो उपाय करवो के जेथी एने केरियर नी अंदर सारी सफलता मळे? अंगारक योग नी पूजा अवश्य करवी, दर पूनमे विष्णु सहस्त्रनो पाठ करवो, बनी शके तो पूनमनु व्रत करवो, अने खास करी अने जोवा जईए तो दर शनिवारे अंध व्यक्ति ने भोजन करावो, सारो लाभ मळतो जणाशे। जय गणेश। कॉलर जोड़ाया छे वडोदरा थी फरी पिंकीबेन। पिंकीबेन आपनो सवाल पूछो तारीख समय स्थल साथे। जय गणेश। जय गणेश। हाँ मुकुंदभाई, जय श्री कृष्ण। अमारा भाई विषे पूछवानू छे। हाँ जी। 11/6/93। 11/6/93। समय? समय 2:35 राते। रात्रे 2:35 तो बेन मारे 10 नी रात गणू के 11 नी? 10 नी। 10 नी। अरे हवे तो एम तो दर्शको बहु आम होशियार समझदार चालाक थई गया छे, खबर तरत पड़वा मांडी छे। जन्म स्थल? वडोदरा। शु प्रश्न हतो बेन? મારા ભાઈ મેકેનિક એન્જિનિયર કર્યું છે, તો એને આગળ કેવી નોકરી મળશે, સરકારી મળશે કે નહીં? ચલો હવે આપણે એમના જન્માક્ષર ની વાત કરીએ। પહેલી વસ્તુ એવી છે બેન કે લાભસ્થાન ની અંદર ચંદ્ર શનિ નો વિષયોગ છે, 11માં સ્થાન માં શનિ મહારાજ, કેરિયર ની અંદર આગળ બહુ જ વધારાવે। ચંદ્ર શનિ નો વિષયોગ ક્યારેક મેન્ટલી ડિસ્ટર્બન્સ પણ ક્રિએટ કરાવડાવે। કર્ક રાશિ નો મંગળ અને કર્ક નો અધિપતિ એટલે કે કર્ક નો સ્વામી ચંદ્ર લાભસ્થાન માં, સુખ સ્થાન નો અધિપતિ લાભસ્થાન ની અંદર, પોતે પોતાના કેરિયર દ્વારા સારી સફળતા મેળવે પરંતુ અમુક સમયાંતરે કોન્ફિડન્સ લેવલ ઘટી જાય। સૂર્ય કેતુનો ગ્રહણ યોગ બની રહ્યો છે, ગવર્મેન્ટ પાસેથી તમારે ફાયદો જોઈએ છે તો સૂર્ય તમારો બલવાન હોવો બહુ જરૂરી છે। હવે સૂર્ય કેતુનો ગ્રહણ યોગ છે અને કર્માધિપતિ લાભસ્થાનમાં જે પ્રયત્ન કરશે તો અવશ્ય સારી સફળતા મળશે। રોજ ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ, બની શકે તો એમણે એમના જન્માક્ષર મુજબ પોતાના જે ઘર હોય આ ઘરની અંદર મંદિરમાં એક ચાંદીનો નક્કર હાથી રાખવો જોઈએ, એનાથી પણ સારો લાભ મળે। ને 43 દિવસ સુધી ધર્મસ્થાનમાં 4 કેળાનું દાન કરવું જોઈએ, એનાથી અવશ્ય સારી સફળતાઓ મળી શકશે। જય ગણેશ। મુકુંદભાઈ, તુલા અને વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? દર્શક મિત્રો વાત કરીએ સાતમી રાશિ એટલે કે તુલાની, તુલાના અક્ષર ર ને ત જેનો સ્વામી છે શુક્ર મહારાજ। આવા તુલા રાશિવાળા જાતકો માટે તમારી કાર્યશક્તિમાં તમે વધારો કરી શકશો અને એ કાર્યશક્તિમાં કરેલો વધારો તમારી સમસ્યાઓને દૂર કરશે। ભાગીદારીવાળા કામકાજની અંદર પણ તમને લાભ મળવાની સંપૂર્ણ શક્યતાઓ બની શકે છે। આજના દિવસમાં બની શકે તો પ્રવાસથી દૂર રહેવું જોઈએ, વાહન ચલાવવામાં અથવા વાહનની અંદર સમસ્યા ન સર્જાય તે અંગે પરેજી રાખવી આવશ્યક છે। નોકરી માટે નવી નવી ઓફર આવી શકે, આ ઓફરને સ્વીકાર કરી લેશો, તકને ઝડપી લેશો તો સારો લાભ મળે। કયો ઉપાય તમને સારો લાભ મળતો જણાય? આજના દિવસની અંદર બની શકે તો નાગરવેલના પાનની અંદર સોપારી મૂકી માતાજીને તમે મુખવાસ તરીકે અર્પણ કરો, સાથે તદ લવિંગ એલચી મૂકજો અને ત્યારબાદ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરજો, મનોકામનાઓ પરિપૂર્ણ થશે। વાત વૃશ્ચિક રાશિની કરીએ, વૃશ્ચિકના અક્ષર ન ને ય જેનો સ્વામી બને છે મંગળ મહારાજ। આવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા પ્રશ્નોનું અવશ્ય તમે નિરાકરણ લાવી શકશો। આ વૃશ્ચિક રાશિવાળા જાતકોને ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થતો જણાશે, ખાસ કરીને જે વૃશ્ચિક રાશિવાળા જાતકો છે આ જાતકોને જીવનની અંદર આવેલી સમસ્યાનું સમાધાન મળતું જણાય, પરંતુ સામાજિક જવાબદારી વધતી જણાશે। કયો ઉપાય તમને સારો લાભ આપી શકે?
આજના દિવસની અંદર તમારે માતાજીની આરાધના કરવી જોઈએ, માતાજીના મંત્રનો તમારે જપ કરવો જોઈએ, બની શકે તો અખંડ દીપ નારાયણની અંદર તમે તેલ અથવા ઘીનું દાન કરજો, અવશ્ય સારો લાભ મળતો જણાશે. જય ગણેશ. કોલર જોડાયા છે ગીતાબેન અમદાવાદથી. ગીતાબેન, આપનો સવાલ પૂછો, તારીખ સમય સ્થળ સાથે. હેલો. હા જી. હા મુકુંદભાઈ, જય ગણેશ. જય ગણેશબેન. હા હવે મારી રાશિ કઈ આવે છે ને એ પૂછવું છે. તો તારીખ સમય સ્થળ વગર રાશિ તો ન કહેવાય ને બેન. હા 25/2/75. 25/2/1975. સમય 4:30-4:30 ની વચ્ચે. સવારે કે સાંજે? સાંજે. ઓકે. જન્મનું સ્થળ અમદાવાદ. અમદાવાદ. તમારી રાશિ કઈ આવે? ચલો તમારી રાશિ જોઈ લઈએ. દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિના જન્માક્ષરની અંદર ચંદ્ર મહારાજ જે રાશિની અંદર બિરાજમાન હોય એ રાશિ, કારણ કે ચંદ્ર અને સૂર્ય આ બંને દ્વારા આપણે ખાસ કરીને એમાં ચંદ્ર રાશિનું અહીંયા આપણે મહત્વ વધારે છે. તો હવે તમારો ચંદ્ર જે સિંહ રાશિની અંદર છે, સિંહ રાશિની અંદર છે એટલે કે તમારી જન્મ રાશિ સિંહ બની રહી છે, જેના અક્ષર છે મ અને ટ. એટલે તમે મ અને ટ ઉપર જો તમારું નામ હોત તો સારું રહેત. હવે તમારે બે રાશિ ભોગવવી પણ પડી શકે છે. જય ગણેશ. ધન અને મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ નવમી રાશિ, જેને આપણે ધન રાશિ તરીકે ઓળખીએ છીએ. ધન ના અક્ષર ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. વડીલોની સલાહથી તમે ચાલશો તો અવશ્ય તમને લાભ મળતો જણાશે. ખાસ કરીને આજના દિવસની અંદર સ્થાવર મિલકત તમારે લેવાના યોગ બની રહ્યા છે. મિલકત માટે આજે ટોકન આપી શકો, દસ્તાવેજ કરી શકો અને આ મિલકત લેવાથી તમારા જીવનમાં ખુશી આવી શકે. આજે નવું ઘર તમારે નોંધાવવું હોય તો પણ તમારા માટે દિવસ સારો છે. કયો ઉપાય આજે કરવો જોઈએ? આજે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે તમારે દહીંનું સેવન કરીને બહાર નીકળવાનું છે અને સાથે સાથે માં નવદુર્ગાની આરાધના કરી કમળનું પુષ્પ અર્પણ કરવાનું છે. સારો લાભ રહેશે. વાત મકર રાશિની કરીએ. મકર, જેના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવા મકર રાશિવાળા જાતકો માટે આજના દિવસના આવકના પ્રમાણમાં જાવક વધી શકે છે, પરંતુ આમદની અઠ્ઠાણી હોય અને ખર્ચા રૂપિયા થાય એવી સ્થિતિનું સર્જન ન થાય તે અંગે જોતા રહેજો. કામકાજની અંદર મન તમારું પ્રસન્ન રહેશે, આનંદ રહેશે અને અવશ્ય તમે સારો લાભ મળતો જણાય. ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો વૈચારિક મતભેદ રહેવાની સંપૂર્ણ શક્યતાઓ બની શકે છે અને સાથે સાથે સ્વાસ્થ્ય અંગે પણ પરેજી રાખવી જરૂરી છે. આજે કયો ઉપાય તમારે કરવો જોઈએ? આજના દિવસની અંદર માં સ્કંદ માતાની પૂજા કરી બની શકે તો જો તમે ઉપવાસ કરતા હો તો આજે ઉપવાસ કરવો જોઈએ. સાથે સાથે માતાજીને આજે કેળાનો ભોગ તમે અર્પણ કરો અને આજના દિવસની અંદર દેવ્યા કવચનો પાઠ કરો, અવશ્ય આપને સારો લાભ મળી શકશે. જય ગણેશ. કોલર જોડાયા છે કુસુમબેન અમદાવાદથી. કુસુમબેન, આપનો સવાલ પૂછો, તારીખ સમય સ્થળ સાથે. હેલો. હા જી કુસુમબેન, જય ગણેશ. જય ગણેશ. બોલો ને કુસુમબેન. મારા બાબા માટે પૂછવું છે. તમારા બાબાનું નામ શું છે? દેવાંગ. દેવાંગભાઈ ની જન્મ તારીખ? જન્મ તારીખ 13/9/92. 13/9/1992. સમય? 92. સમય સવારે 6:30-7 વચ્ચે. સવારે 6:30-7 વચ્ચે તો 7:45 મૂકી દઉં. હા બરાબર, ચાલો મૂકી દીધો. જન્મ સ્થળ? અમદાવાદ, બાપુનગર. અમદાવાદ, બાપુનગર. શું પ્રશ્ન હતો બેન? એને લગ્નના યોગ ક્યારે છે? લગ્ન ક્યારે થશે? અને સરકારી નોકરીના યોગ છે. શું ભણ્યા છે? એ એમકોમ કરેલી છે અને પરીક્ષાઓ આપે છે. અત્યારે શું કરે? સરકારી પરીક્ષા આપે છે. ઓકે. અને અત્યારે કઈ બીજું કઈ નોકરી કરે છે કે નહીં? ખાલી સ્પર્ધાત્મક એક્ઝામ. પહેલા જોબ કરતા હતા, પહેલા જોબ ગવર્મેન્ટ સાથે લેણા દેણી છે એટલે કે સરકારી જોબ માટેની સ્પર્ધાત્મક એક્ઝામની પોતે તૈયારી કરશે તો અવશ્ય એને સારી સફળતા મળશે. પરંતુ લાભસ્થાનની અંદર મંગળ અને કેતુ છે જે 1% માટે રોકી દેશે. પંચમ સ્થાનની અંદર રાહુ મહારાજ છે, ક્યાંક ને ક્યાંક ઓચિંતાની સમસ્યા ઉત્પન્ન કરાવડાવશે. તો એના માટે કયો ઉપાય કરવો?
मंगल केतु और नागदोष आ बेन आ बने वस्तु की पूजा तमारे जरूर करवी जोईए। बनी सके तो मंगलवार मंगलवार दिवसे मंगलवार उपवास करवो जोईए। मंगलवार दिवसे पतासानु दान गरीब व्यक्ति ने आपवू जोईए। रोज ने माटे श्वानी तमारे सेवा करवी जोईए। अने खास करी अने बने तो एमने पंचम स्थान की अंदर जे राहु महाराज छे एटले शिवजी की आराधना ए पण एमने सारो लाभ मळी शकशे। चिंता करवानी जरूर नथी, आपने सारा में सारो नौकरी माटेनो योग छे। हवे वात आवी लग्नની, तो लग्न माटे ऑलरेडी एमना जन्माक्षर मुजब जोवा जोईए तो पहलम वेला एमना व्यवसायनी अंदर नौकरीनी अंदर ने सारो लाभ मळे, पछी जो नौकरी खास करीने लग्नની शक्यताओ बनी शके। ने एमां डिसेम्बर महीना पछी योग एना चालू थई रह्या छे जे 13 महीना सुधी रहेशे। आपे चिंता करवानी जरूर नथी। मकर, मेष, सिंह अने वृश्चिक चार राशि साथे सारी लेणा देणी छे। जय गणेश। મુકુંદભાઈ, કુંભ અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? દર્શક મિત્રો, 11મી એટલે કે કુંભ રાશિની વાત કરીએ। કુંભના અક્ષર ગ, શ, શ અને સ, જેના સ્વામી છે શનિ મહારાજ। કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર સારી આવકનું પ્રમાણ આજે રહેતું જણાશે। આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ કામકાજની અંદર સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે। આજે જે કુંભ રાશિવાળા જાતકો છે, આવા જાતકો જે નવા રોકાણ માટે સમય ઠીક નથી, માટે આજે તમારે રોકાણ ન કરવું તમારા માટે લાભદાયી છે। આજે શું કરવું જોઈએ? આજના દિવસની અંદર એક તો તમારે વ્યર્થ ભાગાદોડીથી તમારે દૂર રહેવું જોઈએ। બની શકે તો આજે માતાજીની આરાધના ઉપાસના કરવી જોઈએ અને સુગંધી ધૂપ માતાજીને અર્પણ કરવો જોઈએ, અવશ્ય આપને લાભ મળશે। વાત મીન રાશિની કરીએ। મીનના અક્ષર દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ। આવા મીન રાશિવાળા જાતકો માટે દેશ વિદેશના કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે છે। આજના દિવસની અંદર મીન રાશિવાળા જાતકોને પ્રિયજનોનો વિયોગ થઈ શકે, તમારા પ્રિયજનો ક્યાંય દૂર થઈ શકે, એના લીધે થોડું ઘણું શોકનું વાતાવરણ પણ સર્જાતું જણાય। માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાશે। થોડુંક સ્ટ્રગલવાળો આજનો દિવસ છે, માટે બની શકે તો ફેમિલી સાથે તમે તમારી લાઈફને આજે એન્જોય કરજો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે। જય ગણેશ। જોડાયેલા છે કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા આવતીકાલે એટલે કે સોમવારના દિવસે 11 તારીખે મુકુંદભાઈનો જો આપ સંપર્ક કરવા માંગો છો તો જૂનાગઢ ખાતે મુકુંદભાઈ ત્યાં રહેવાના છે આવતીકાલે, તો આપ એમનો સંપર્ક કરી શકો છો। આ કાર્યક્રમના અંતમાં તેમનો નંબર પણ અમે આપને આપતા હોઈએ છીએ, એટલે આપ જૂનાગઢમાં જો છો, જૂનાગઢની આજુબાજુ છો, મુકુંદભાઈને મળવા માંગો છો તો આપ એમનો સંપર્ક સાધી શકો છો। કાર્યક્રમમાં આગળ વધીએ। મુકુંદભાઈ, આજે શું કરવું શું ન કરવું? દર્શક મિત્રો, આજે શું કરવાથી તમને સારો લાભ મળી શકે? આજના દિવસની અંદર માતાજીને તમે કેળાનું નૈવેદ્ય અર્પણ કરો। કેળાનું નૈવેદ્ય અર્પણ કરવાથી અવશ્ય તમને લાભ મળશે। આજે શું ન કરવું જોઈએ? આજના દિવસની અંદર નાની દીકરીઓને તમારે દુખી ન કરવી જોઈએ, તો અવશ્ય માતાજીની અનન્ય કૃપા મળશે। અને આજે કયા મંત્રનો જપ કરવો? ઓમ રીમ નમઃ મંત્રનો જપ તમને સારી સફળતા આપશે। અને દાનની જ્યારે વાત કરીએ તો આજના દિવસની અંદર નાની દીકરીઓને પીળા કલરની મીઠાઈનું તમે દાન કરો। સંતાનને લગતી સમસ્યા માટે નવરાત્રિની અંદર તમે ગરીબ વ્યક્તિને હલવા, પૂરી અને ચણા ઘરેથી લઈ આવી અને એને ભોજન કરાવશો તો અવશ્ય સંતાનને લગતી સમસ્યા તમારી દૂર થતી જણાશે। જય ગણેશ। દર્શક મિત્રો, ફોન લાઈન અમે ખોલીએ છીએ, પરંતુ જો આપ કારણોસર બીઝી લાઈનના કારણે ફોન નથી કરી શકતા તો આપ પત્ર લખીને પણ તમારો સવાલ જ્યોતિષ આચાર્યને પૂછી શકો છો, માર્ગદર્શન મેળવી શકો છો। પત્ર લખવા માટે વીટીવીનું ભવિષ્ય દર્શન કાર્યક્રમનું એડ્રેસ નોંધી લેશો। તો મુકુંદભાઈ, આપ જોડાયા અને માર્ગદર્શન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર। ધન્યવાદ। જય ગણેશ। તો દર્શક મિત્રો, જો આપ મુકુંદભાઈનો સંપર્ક કરવા માંગતા હોવ તો આ કાર્યક્રમના અંતમાં એમનું સરનામું નોંધી લેશો। સાથોસાથ મેં કહ્યું એમ કે સોમવારે આવતીકાલે તેઓ જૂનાગઢ છે, તો હવે તેમનું એડ્રેસ અને માફ કરશો તેમનો કોન્ટેક્ટ નંબર પણ આપ નોંધી લેશો। નમસ્કાર।